ઉપવાસનો રાજા, કિંગ, રાણી, ક્વીન જે તમે કહો એટલે કે ઝટપટ બનતી અને બધાની ફેવરેટ એટલે કે સાબુદાણા ખીચડીની મોરૈયાની ખીચડી. આ મોરૈયાની ખીચડી આપણે બનાવીશું કુકરમાં હવે નાખીશું ઘી. ઘી એટલું જ નાખવું જેટલી આપણા ઘરમાં આવક હોય. હવે નાખીશું આની અંદર મસ્ત ડીજેની અંદર જ્યારે ગરબા ગાતી જે સુકન્યાઓ હોય ને જેવી રીતે ગરબા ગાવે એ જ રીતે નાખીશું આપણે ચમચી ભરીને આની અંદર જીરું. નવરાત્રિના ડીજેમાં જેવી રીતે કન્યાઓના ગરબા હોય ને બસ આ જીરુંને એટલો ડાન્સ કરાવવાનો છે. હવે નાખશું આપણે સલમાન ખાન એટલે કે સિંગદાણા મરચું એટલું જ નાખવું જેટલું તમને સહનશક્તિ હોય. એની સાથે નાખી દેવું આદુની પેસ્ટ. તમે આને ટોટલી સ્કીપ કરી શકો જો તમારા ઘરે વ્રતમાં આદુ ન ખાવાતું હોય. હવે આ દરેક વસ્તુને સરસ રીતે આપણે કૂક કરવાનું છે. ઓવર કૂક નથી કરવાનું, મિનિમમ કૂક કરવાનું છે જેટલો આપણે પાસે ઘડિયાળમાં ટાઈમ હોય અને જેટલી જલ્દી આપણા ઘરમાં લોકોને ભૂખ લાગી હોય. હવે નાખી દઈશું આપણે કિંગ ઓફ વિક્ટોરિયા એટલે કે બટેકાને સરસ રીતે ચોપ કરવાના, નાના મોટા જેમ તમને ગમતા હોય તે ચોપ કરીને આની અંદર નાખી દેવાના. હવે બટેકા વગર ખીચડી સારી ના લાગે તો આને તમે સ્કીપ કરતા નહીં. ઘરે ના હોય તો દુકાનમાંથી લાવવા વિનંતી. હવે નાખી દઈશું બધાનો રાજા એટલે કે આપણું મીઠું. હવે મીઠું જે છે એ આપણે કર્યું છે સિંધા નમક જે આપણે ઉપવાસમાં ખાઈએ છીએ એને સરસ રીતે નાખી દેવાનું જેના કારણે જે ખીચડી છે એકદમ સરસ નમકીન બનશે અને ખાવાની મજા આવશે. હે ને, ખાવાની મજા આવી જોઈએ ભાઈ. ભલે વ્રત કર્યું તો શું થઈ ગયું, ખાવાની મજા આવી જોઈએ. હવે આ સરસ રીતે બધું જ્યારે કૂક થઈ જશે ને એના પછી આપણે નાખવાનો આ ખીચડીનો મહારાજાનો બાપ એટલે કે મોરૈયો. હવે આ મોરૈયાને થોડો સાફ કરીને ધોઈ લેવો નહીંતર આ સિમેન્ટ જેવો થઈ જશે. હે ને, 2 સીટીમાં તો સિમેન્ટ જેવો થઈ જશે અને પછી તમારે આરી લેવી પડશે આને કાપવા માટે. એટલે સરસ રીતે ધોઈને જ નાખો. હવે આની અંદર સરસ રીતે મોરૈયાને થોડો 4-5 ચમચા વડે થોડું હલાવીને આપણે આને ફ્રાય કરી લેવાનું કેમ કે આની અંદર ઘી પણ નાખ્યું હતું આપણે. હવે સ્વિમિંગ પુલમાં આપણે બાળકો તળતા હોય ને એવી રીતે આ દરેક વસ્તુ આની અંદર તળવી જોઈએ પ્રમાણે આપણે આની અંદર નાખીશું પાણી. મેં ટોટલ 4 ગ્લાસ ભરીને પાણી નાખ્યું છે જેના કારણે આ સ્વિમિંગ પુલ એટલે કે આપણી મોરૈયાની ખીચડી એવી બનશે કે જાણે આપણે રસ્તા ઉપર જતા હતા અને આપણે લપસી ગયા. એટલે કે પથ્થર નથી બનાવવાનો, આપણે ખાવા લાયક ખીચડી બનાવવાની. એટલે 4 ગ્લાસ ભરીને મેં પાણી સરસ મજાથી ઠોકી દીધું. બરોબર. હવે આપણે બંધ કરીશું કુકરનું જે ઢાંકણું હોય ને એ ઢાંકણું બંધ કરી દેવાની. 2-3 સીટીમાં આપણી ખીચડી સરસ મજાની રેડી થઈ જશે. આવી રીતે એને સરસ રીતે હલાવી લેવાની. જોઈ લેવાનું કે ભાઈ સ્વિમિંગ પુલ ખાવા પૂરતો છે કે હજી નાવા પૂરતો છે. એટલે કે જરૂર પડે તો પાણી એડ કરવું, ના જરૂર હોય તો એક્સ્ટ્રા પાણી હોય તો એને બાળી દેવું. આવી રીતે સરસ મજાની ખીચડી તૈયાર કરી દેવાની. 5 થી 10 મિનિટમાં ખીચડી તૈયાર થઈ જશે અને ખાવાની મજા આવશે. બસ આવી રીતે હવે થોડું આપણે કૂક કરી લેવાનું, વધારે નહીં, ખાલી 3-4 સેકન્ડ માટે સરસ રીતે કૂક કરી લેવાનું, ગરમ કરી લેવાની. ગરમ ઊની આમ મોઢું બળી જાય ને એવી રીતે ખીચડી તૈયાર કરીને બધાને પીરસી દેવાની. એટલે વ્રત પણ થઈ જાય અને આપણે ખાવાનું કામ પણ થઈ જાય. હવે આની અંદર આપણે નાખી દેવાના લીલાછમ ધાણા એટલે કે થોડું લીલું દેખાય ને તો ખાવામાં મજા આવે. હવે બસ આવી રીતે ધાણા નાખી દીધા. હવે થોડી વખત થોડું હલાવી લેવાનું એટલે બધાને ધાણા આવે, બધાની પ્લેટમાં આવે. એવું ના થાય કે ભાઈ ઉપરવાળા બધા ધાણા લઈ ગયા અને નીચેવાળા ધાણા તો બાપા રહી જાય એટલે કે એમના પ્લેટમાં તો ધાણા દેખાતા જ નથી. એટલે ભેદભાવ કરવો નહીં. આવી રીતે સરસ રીતે બધું હલાવી લેવાનું. સિંગદાણા, મરચાં, આદુની પેસ્ટ, ધાણા બધાના ડીશમાં જવા જોઈએ. બરોબર. હવે 1 ચમચી ઘી નાખીને સરસ મજાની આપણી જે આ વ્રતવાળી ખીચડી છે ને એને એન્જોય કરવાની. કેવી લાગી કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. તમારા ફેમિલી, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ના ભૂલતા. અને જો આ ચેનલ ઉપર તમે નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. હવે ખાઓ અને પીઓ અને ખુશ રહો. બીજું તો શું કહીએ. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જલસા કરો. અને આજે છે જન્માષ્ટમી તો તમને બધાને હેપી જન્માષ્ટમી. અને આજે સાંજના જો વ્રત હોય તો આ મોરૈયાની ખીચડી તમારા માટે અપલોડ કરું છું. આવી રીતે બનાવીને તમારા ઘરવાળાઓને ખવડાવી દેજો. તારીફ કરશે, તમારું મન પણ પ્રસન્ન અને કૃષ્ણ ભગવાન પણ પ્રસન્ન. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.